પણ તું ગરીબ હોય તો ઝોપડામાં બેઠું બેઠું રોતું હોય મને નમે એટલે મને સધીને રખ આવે બાપો હાચી રૂપિયા વાળા જંબા વાળા તો ચેક થોડો દાગ પડશે તો કાલે ધોરાઈ નોખશે 2 મિનિટમાં બદલાઈ નોખશે પણ મારા ગરીબ ને બદલાવા છે તો 7 મહિના વિચારવું પડશે એના ભાઈ લુગડા ધોઈ મેલો હોય કે ભલે તો ગમે એવા ફાટેલો હોય અને એનો હોનાનો ન બનાવ તો મારું નામ સદીની પાવળિયા